વેલકમ બેક. હવે આગળ વાત કરીએ તો અમિત શાહ આજે અમદાવાદની મુલાકાતે આવવાના છે ત્યારે ભાજપના કાર્યકર્તાઓમાં એક પ્રકારનો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આજે ગુજરાતની મુલાકાતે આવવાના છે. ગૃહમંત્રી બન્યા બાદ પ્રથમ વખત તેઓ ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે. આજથી બે દિવસના અમદાવાદના પ્રવાસે અમિત શાહ આવવાના છે ત્યારે કાર્યકર્તાઓમાં પણ સામાન્યપણે ઉત્સાહનો માહોલ છે. ગઈકાલે મોડી રાતથી જ જે પ્રકારે રાજ્યભરમાં વરસાદ નોંધાયો છે ત્યારે બપોરે 3 વાગે અમિત શાહનું આગમન થશે. તો આજ અંગે માહિતી મેળવીશું, અમારા સંવાદદાતા સોનલ રણકટ જોડાઈ ગયા છે. જી સોનલ, કેવા પ્રકારનું કાર્યક્રમ હશે ગૃહપ્રધાનનું? જી, અમિત શાહ આજે ગુજરાતમાં આવી રહ્યા છે. આજથી 2 દિવસ માટે તેઓ ગુજરાતના પ્રવાસે છે. ઉલ્લેખનીય છે કે ગૃહમંત્રી બન્યા બાદ તેઓ સૌ પ્રથમ વખત ગુજરાત આવી રહ્યા છે એટલે તેમના સ્વાગત માટે ભાજપના કાર્યકર્તાઓમાં એક અનેરો ઉત્સાહ જોવામાં આવી રહ્યો છે. લોકસભાના ગાંધીનગરથી સાંસદ બન્યા બાદ અને ગૃહમંત્રી તરીકેનો ચાર્જ સંભાળ્યા બાદ તેઓ સૌ પ્રથમ વખત આજે આવી રહ્યા છે. બપોરે 3 વાગે તેઓ એરપોર્ટ પર આવશે, જ્યાં ભાજપના કાર્યકર્તાઓની સાથે સાથે જે મુખ્યમંત્રી સીએમ વિજય રૂપાણી છે તે તેમનું ભવ્ય સ્વાગત કરવાના છે અને તે માટે તડામાર તૈયારીઓ પણ ચાલી રહી છે. એરપોર્ટ પર તેમનું ભવ્ય સ્વાગત કરાશે. ત્યારબાદ તેઓ જગન્નાથ મંદિરમાં સાંજે 4 વાગે દર્શન અને આરતી કરશે. સાથે સાથે બાદમાં ઇન્કમટેક્સ ફ્લાયઓવર જે છે, નવનિર્મિત ઇન્કમટેક્સ ફ્લાયઓવર બ્રિજ, તેનું ઉદઘાટન કરશે. ત્યારબાદ દિનેશ હોલ ખાતે તેઓ ભાજપના કાર્યકર્તાઓને સાથે એક બેઠક કરશે. ત્યારબાદ ડીકે પટેલ હોલ જે છે તેનું ડિજિટલ ઉદઘાટન તેઓ કરવાના છે અને છેલ્લે યુનિવર્સિટી કન્વેન્શન હોલ ખાતે ભાજપના કાર્યકર્તાઓ સાથે એક સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. તે સંમેલનમાં તેઓ હાજરી આપશે. આજના દિવસનો તેમનો આ કાર્યક્રમ અહીં પૂર્ણ થશે અને ત્યારબાદ આવતીકાલે જ્યારે રથયાત્રા છે ત્યારે રથયાત્રામાં તેઓ પરિવાર સાથે ભાગ લે અને સવારે દર્શન અને આરતી કરે તેવી સંભાવના છે. જી સોનલ, જો વાત કરવામાં આવે રાજ્યસભાની જે ચૂંટણી છે તે નજીક છે ત્યારે એ અંગે પણ રણનીતિ બનાવવાના એંધાણ વર્તાઈ રહ્યા છે કે કેમ? જે રીતે અમિત શાહ રાષ્ટ્રીય અધ્યક્ષ હતા તેમણે જ પોતાની રણનીતિથી લોકસભાની ચૂંટણીમાં ભવ્ય જીત હાંસલ કરાવી ભાજપને, ત્યારે રાજ્યસભાની ચૂંટણી અંગે કોઈ માહિતી મળી રહી છે કે કેમ? ચોક્કસપણે કહી શકાય. જે પ્રકારે રાજ્યસભાની ચૂંટણી પણ 5 મે યોજાવાની છે, બજેટ અને રાજ્યસભાની ચૂંટણી એક જ દિવસે છે. જો કે રાજ્યસભાની ચૂંટણી સંદર્ભે ગુજરાતમાંથી જો વિજયશંકર ઉમેદવાર છે તેઓ પણ અહીંયા આવી રહ્યા છે. જુગલ ઠાકોર અને વિજયશંકર તે બંને લોકસભાના ઉમેદવારો છે અને આજે વિજયશંકર આજે સાંજે અમદાવાદ આવી રહ્યા છે. એટલે ચોક્કસપણે કહી શકાય કે જે પ્રકારે અત્યારે એક તરફ અમિત શાહને અહીંયા વધાવવાનો ઉત્સાહ છે કાર્યકર્તાઓમાં, તો સાથે સાથે જે લોકસભાની જે ચૂંટણી આવી રહી છે 5 તારીખે તેના માટે થઈને પક્ષના જે ધારાસભ્યો છે, સાંસદો છે, તેમને વ્હીપ આપવાની પણ પ્રક્રિયા કરવામાં આવશે. જો કે ઉલ્લેખનીય છે કે જે રીતે આ બેઠકોની હવે અલગ અલગ ચૂંટણી થવાની છે એટલે ચોક્કસપણે ભાજપની જે જીત છે તે નિશ્ચિત જ માનવામાં આવી રહી છે. જો બંને બેઠકોની એક સાથે ચૂંટણી થવાની હોત તો કોંગ્રેસને ફાળે એક બેઠક જવાની સંભાવના હતી, પરંતુ હવે જ્યારે બંને બેઠકોની ચૂંટણી અલગ અલગ થઈ રહી છે ત્યારે ભાજપની જીત નિશ્ચિત માનવામાં આવી રહી છે. તો પણ આ સંદર્ભે ખાસ બેઠક કરવામાં આવશે. અમિત શાહ આ બેઠકમાં ભાગ લેશે અને સાથે સાથે તેમજ જે સાંસદો છે તેમને આ સંદર્ભે વ્હીપ પણ આપવામાં આવશે અને રણનીતિ ઘડવામાં આવશે. જી જી, આભાર સોનલ માહિતી આપવા માટે. ગૃહપ્રધાન અમિત શાહ આજે અમદાવાદની મુલાકાતે આવવાના છે. ગૃહપ્રધાન બન્યા બાદ તેઓ પ્રથમ વખત ગુજરાતની મુલાકાતે આવી રહ્યા છે ત્યારે કાર્યકર્તાઓમાં પણ અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. જોકે આ દરમિયાન માહિતી મળી રહી છે કે તેઓ લોકાર્પણ બાદ જગન્નાથજીના દર્શન કરવા પણ જશે અને આવતીકાલે જે પ્રકારે ભવ્ય રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, 142મી રથયાત્રાની તડામાર તૈયારીઓ ચાલી રહી છે, ત્યારે તેમાં પણ અમિત શાહ પોતાની હાજરી આપી શકે છે. બીજી તરફ વાત કરવામાં આવે રાજ્યસભાની ચૂંટણી પણ 5 જુલાઈના રોજ જ તેનું આયોજન કરાયું છે, ત્યારે હવે એ જોવાનું રહેશે કે કેવા પ્રકારની રણનીતિ ઘડવામાં આવે છે. એમ તો ભાજપની જીત નિશ્ચિત માનવામાં આવી રહી છે, તેમ છતાં પણ કોઈ પણ કસર કે કોઈ પણ ખામી ન રહી જાય તે માટેની પૂર્ણ તૈયારીઓ ભાજપ દ્વારા કરવામાં આવશે. તો આ દરમિયાન શહેરમાં જે રીતે અમિત શાહનું સ્વાગત કરવા માટે તડામાર તૈયારીઓ પણ ચાલી રહી છે, હોર્ડિંગ્સ પણ ઠેર ઠેર લગાવવામાં આવ્યા છે, ભાજપના જે રીતે ધ્વજને પણ
રસ્તા ઉપર ગોઠવવામાં આવ્યા છે તો કાર્યકર્તાઓએ કોઈ પણ કસર નથી છોડી ગૃહપ્રધાનના ભવ્ય સ્વાગત માટે.